કેરળમાં પૂરની પરિસ્થિતિને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે, ત્યારે દેશભરમાંથી કેરળના પૂરગ્રસ્તોને સહાય કરવામાં આવી રહી છે, જેને પગલે કચ્છ જિલ્લા ભાજપ પરિવાર દ્વારા પણ કેરળના પૂરગ્રસ્તોને ટ્રક મારફતે મદદ મોકલવામાં આવી છે. જિલ્લા ભાજપ પ્રમુખ કેશુભાઈ પટેલના નેતૃત્વમાં આજે સવારે ભુજથી કેરળના પૂરગ્રસ્તો માટે સહાય મોકલવામાં આવી હતી, જેમાં એક ટ્રકમાં 11 ટન ચોખા, 2 ટન ચણા અને 2 ટન દાળ મળીને કુલ 15 ટન પૂર સહાયનો જથ્થો કચ્છથી કેરળ મોકલવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ કેશુભાઈ પટેલ, ભુજના ધારાસભ્ય ડોક્ટર નીમાબેન આચાર્ય, મહામંત્રી શૈલેન્દ્રસિંહ જાડેજા, યુવા ભાજપ પ્રમુખ રાહુલ ગોર, ભુજ શહેર ભાજપ પ્રમુખ નવીન લાલન, હિતેશ ખંડોર, ભરત રાણા, વિરમ આહિર અને ભરત સંઘવી સહિતના આગેવાનોએ પૂર સહાય સામગ્રીને પ્રસ્થાન કરાવ્યું હતું. આજે એક ટ્રક દ્વારા 16 ટન ચોખા છે, ચણા છે અને તુવેર દાળ છે, આ એક મૂકવાનો પ્રયાસ કર્યો છે. અને કચ્છે જે 2001માં ભૂકંપ આવ્યા ત્યારે આખા દેશ અને દુનિયાએ કચ્છની ચિંતા કરી હતી, જેનાથી જેટલું થાય એટલું કરી છૂટ્યું હતું. તો આપના માધ્યમ દ્વારા અહીંયાથી અમે પણ લોકોને અપીલ કરીએ છીએ કે આ જે કેરાલામાં જે પરિસ્થિતિ સર્જાણી છે એમાં કેવા પ્રકારની પણ મદદરૂપ થઈ શકે તો એ માણસને પણ એક હૂંફ મળશે. જે રીતે કચ્છે જે લોકો અનુભવ્યું છે એ કેટલી ઉપયોગી થાય છે અને એનો જે તે વખતે માણસને જ્યારે તકલીફ પડતી હોય ત્યારે નાની સહાય પણ મોટી મદદ કરતી હોય એ રીતે કેરળમાં પણ જે પરિસ્થિતિ સર્જન છે એમાં કચ્છ જિલ્લા કેમ બાકી ન રહે. અને જેમ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી કેન્દ્ર સરકાર કેન્દ્ર જે રીતે સૂચના આપી છે કે ભારતીય જનતા પાર્ટી પણ આમાં સહયોગ આપે, એનો પ્રથમ તબક્કો પ્રથમ ટ્રક આજે બાકીની જ્યારે સમય આવશે ત્યારે સૂચના મળશે તે વિવિધ પ્રકારની સામગ્રી મૂકવામાં આવશે.